તો કેમ છો મારા ગુજરાતી ભાઈઓ, હું તમારો મિત્ર સંજય બકરાણીયા. તમે જોઈ રહ્યા છો ટેકનિકલ સંજય યુટ્યુબ ચેનલ. તો મિત્રો, તમને જો માતાજીની રિંગટોન સેટ કરવી ગમતી હોય અને તમારા મોબાઈલમાં તમે માતાજીની રિંગટોન જ રાખતા હો અને તમારે માતાજી રિંગટોન તમારે જોતી હોય, ડાઉનલોડ કર્યા વગર તમારા MP3 સોંગ હોય તેની રિંગટોન તમારે બનાવી હોય તમારે જાતે જ, તમારી મનપસંદની કઈ જગ્યાએથી લાંબુ સોંગ છે તેમાંથી કેટલી કટ કરવી છે, જેટલી તમારે કટ કરવી હોય એટલી તમે કટ કરી શકો છો અને તમે રિંગટોન સેટ કરી શકો. તો મિત્રો, સૌથી પહેલાં આપણે વિડીયો શરૂ કરીએ. આપણે વિડીયોને લાઈક કરી લો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં પહેલાં બેલ આઇકન પર ક્લિક કરી લો, જેથી હું કોઈ નવો વિડીયો અપલોડ કરું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, આપણે માતાજીની રિંગટોન આપણે જાતે બનાવવા માટે, આપણા MP3 સોંગનું કટ કરીને મૂકવા માટે સૌથી પહેલાં આપણે એક એપ્લિકેશનની જરૂર પડશે. એ એપ્લિકેશન તમારે ક્યાંથી ડાઉનલોડ કરવાની છે, એનું નામ શું છે તે તમને હું જણાવી દઉં પહેલાં. તો એપ્લિકેશનનું નામ છે MP3 કટર. તમને પ્લે સ્ટોર પર મળી રહેશે અને તેનો લોગો હું તમને બતાવી દઉં. તો આ રીતની એપ્લિકેશન છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે ઓપન કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ આવશે અને તમારે મ્યુઝિક ઉપર ક્લિક કરવાનું છે, કટ મ્યુઝિક એની ઉપર ક્લિક કરવાનું છે આ રીતે. તો ત્યારબાદ તમારા ફાઇલ મેનેજરમાં જેટલા પણ MP3 સોંગ હશે તે બધા અહીંયા બતાવશે. તો આમાંથી તમારે દાખલા તરીકે તમારા માતાજીનું સોંગ હોય, તમને જે ગમતું હોય તે આપણે સિલેક્ટ કરી લેવાનું છે. તમે અહીંયાથી પહેલાંથી જો ઘણા બધા મારામાં સોંગ છે, તો એમાંથી એક કોઈ દાખલા તરીકે એક સોંગ અત્યારે હું લઈ લઉં. તો દાખલા તરીકે મિત્રો, હું આ સોંગ છે તે સિલેક્ટ કરું છું. દશામાનું સોંગ છે અને અહીંયાથી પહેલાંથી આપણને બતાવી દેશે કે ઇંગ્લિશમાં લખેલું છે કે આમાં બે સાઈડ બંને બટન આવે છે અને તમારું સોંગની જે સાઈડથી કટ કરવું હોય ત્યાં બટન ઊભું રાખવાનું, બીજું જેટલું આપણે રિંગટોન લાંબી કરી હોય ત્યાં ઊભું રાખવાનું. એ રીતે આપણે ડન કરી દેવાનું છે, વગ્યા કરી દેવાનું છે. એટલે આપણું સોંગ અહીંયા આવી ગયું છે, તમે જોઈ શકો છો. ભલે કર્યું એટલે આ રીતનું લાગશે. તો તમે જોઈ શકો છો આ સોંગ આખું છે. હવે આ રીતે હું લઉં છું તો આ રીતે શરૂ થાય. તો તમે જોઈ શકો છો આપણે આ રીતે લઈ લેવાનું છે અને પલ્લે કરી તો કાંક આવું લાગશે. તો આપણે થોડુંક હજી આગળ લઈ લેવાનું છે આ રીતે. અહીંથી લગભગ આપણા ગીતના બોલ છે તે શરૂ થતા છે. તમે જોઈ શકો છો આપણા ગીતના બોલ અહીંથી શરૂ થાય છે, તો આપણે એટલે રાખવાનું છે. તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે ફરી આ રીતે કરી લેવાનું છે અને અહીંયાથી આપણે આ જે એરો છે તેટલી આપણે જેટલી રિંગટોન રાખી હોય ત્યાં આપણે ઊભું રાખી દેવાનું સારી રીતે અને અહીં સેવ કરી લેવાનું છે. અને સેવ ઉપર ક્લિક કરી દો એટલે આ રિંગટોન બની જશે અને આપણા ફાઇલ મેનેજરમાં સેવ થઈ જશે. મિત્રો, આ રીતે તમે માતાજીની રિંગટોન તમારા MP3 સોંગની બનાવી શકો છો. અમારી વિડીયો ગમે હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જેમાંથી મળશું બીજા વિડીયોમાં.